આ તરફ દેવભૂમિ દ્વારકામાં જ્યાં નશાકારક સિરપને લઈને અભિયાન યથાવત છે, ખંભાળિયા પંથકમાં ફરી ઝડપાઈ છે નશાકારક સિરપ. અને ધરાનગરમાં રહેણાંક મકાનમાં જ્યાં પોલીસે દરોડા પાડ્યા, મકાનમાંથી 4,500 સિરપની બોટલો મળી આવી છે. 6 લાખથી વધુનો મુદ્દામાલ ખંભાળિયા પોલીસે જપ્ત કર્યો છે. પોલીસે એક શખ્સની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા જય ગોસ્વામી ફોનલાઈન પર. જય, વધુ નશાકારક પદાર્થ મળી આવ્યું છે, પૂરી વિગત. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા શહેરમાં આવેલ ધરાનગર વિસ્તારમાં પોલીસે રેડ કરતા એક મકાનમાંથી 4,500 નશાકારક સિરપનો જથ્થો પકડી પાડ્યો છે અને સાથે એક વ્યક્તિની અટક કરી અને વધુ પૂછપરછ હાથ ધરી છે. જી બિલકુલ છે, આભાર આ તમામ માહિતી આપવા માટે. તો વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. હાલ તો તમામ જે માલ સામાન છે તેને સીઝ કરી દેવામાં આવ્યો છે.